હાય ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય યુટ્યુબ ચેનલ કુકિંગ ફૂડિંગ. તો આજે હું લઈને આવી છું અડદિયા પાક. તો શિયાળામાં બધાના ઘરે અડદિયા તો થાય જ છે. તો આજે હું તમારી સાથે વિડીયો શેર કરું છું કે અમે કેવી રીતે બનાવીએ છીએ અડદિયા ટ્રેડિશનલ. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો આ મેં 2 કિલો અડદનો લોટ લીધેલો છે અને એને એકદમ કરકરો દળી લીધો છે. આ ઘરે ઘંટીમાં જ મેં દળેલો છે અને તમે બહાર પણ દળાવી શકો છો. એને મેં ચાળી લીધો છે. હવે આપણે એને ધાબો દેવા માટે દૂધ લેવાનું છે. તો મેં 1 કપ દૂધ લીધું છે અને આમાં આપણે ઘી એડ કરવાનું છે. તો મેં અહીંયા 2 ચમચી ઘી એડ કર્યું છે. બધું મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે એને ગરમ કરવાનું છે. ઠંડુ દૂધ કે ઘી એડ નથી કરવાનું. જો તમે ઠંડુ દૂધ કરશો તો ચીકણું થઈ જશે. ગરમ દૂધ ઘી ગરમ કરી અને પછી જ એમાં લોટમાં એડ કરવાનું છે. તો આપણું ઘી અને દૂધ ગરમ થઈ ગયું છે. આપણે હવે લોટમાં એડ કરી દઈશું. તમે જોઈ શકો છો એકદમ ઉભરો પણ આવી ગયો છે. ગેસ બંધ કરી દેવાનો છે અને આપણે આ દૂધ છે એ લોટમાં એડ કરવાનો છે અને આપણે એનો ધાબો દેવાનો છે. ધાબો દેવાથી આપણું અડદું એકદમ સરસ થાય છે. આવી રીતે થોડું થોડું આપણે એડ કરતું જવાનું છે અને એકદમ આપણે જેમ મોણ દઈએ એવી રીતે લોટમાં મોણ દેવાનું છે. દૂધ અને ઘીનું આપણે એકદમ લોટ બધો મિક્સ થઈ જાય એવી રીતે મિક્સ કરવાનું છે. કોરો લોટ ન રહે એનું ખાસ ધ્યાન રાખવાનું છે. પાછું આપણે બધું જ એમાં દૂધ ને ઘી એડ કરી દઈશું અને બધું મિક્સ કરી લઈશું. આપણે એકદમ બધે ધાબો દેવાઈ ગયો છે. તમે જોઈ શકો છો કે એકદમ આપણે હાથમાં મુઠ્ઠી પણ વળે છે. આવી રીતે આપણે ધાબો દઈ અને આપણે ચાળી લેવાનો છે. તો આ મેં ઘઉંનો આંક લીધેલો છે. આ ઘઉંનો આંક જ લેવાનો જેથી આપણે એકદમ કણી મોટી મોટી થાય અને એકદમ આપણો અડદિયો છૂટો થાય અને કણીદાર થાય. એટલે આપણે એને ચાળી લેવાનો છે. તો બધું જ આપણે ચાળી લઈશું આવી રીતે. અને જો આવી રીતે કણી કણી વળે ગાંગડી તો એને ભાંગી નાખવાની છે. ઘસીને આવી રીતે ઘસી નાખવાની છે એટલે બધો જ લોટ આપણો છૂટો પડી જશે અને એકદમ કણી કણીદાર આપણો લોટ તૈયાર થશે. હવે થોડું ઘી આપણે મૂકી અને ગુંદર શેકવાનો છે. તો એક તવીમાં મેં થોડું ઘી એડ કર્યું છે. ઘી ગરમ થાય પછી જ આપણે ગુંદર એડ કરવાનો છે. તો આપણું ઘી ગરમ થઈ ગયું છે. થોડો થોડો ગુંદર એડ કરી અને તળી લેવાનો છે. એકદમ થોડો થોડો નાખજો એટલે આપણો ગુંદર એકદમ સરસ તળાઈ જશે. જો તમારા ઘરમાં ગુંદર ન કોઈને ભાવતો હોય તમે સ્કીપ પણ કરી શકો છો. આવી રીતે બધું જ ગુંદર આપણે તળી લેવાનું છે. ગુંદર ઓછો વધારે તમે તમારા ટેસ્ટ પ્રમાણે કરી શકો છો. મેં અહીંયા 50 ગ્રામ ગુંદર લીધો છે. તમે ઓછો વધારે કરી શકો છો. બધું જ ગુંદર તળાઈ ગયો છે. હવે આપણે એક કડાઈમાં ઘી આપણે એક્સ્ટ્રા પડ્યું હતું એમાં એડ કરવાનું છે. મેં અહીંયા 2 કિલો લોટ લીધો છે તો એમાં મેં 1.5 કિલો ઘી એડ કર્યું છે. કેમ કે ઘી એમાં બહુ જ બહાર આવે છે દૂધ નાખ્યું એટલે. હવે આપણે ગરમ કરવાનું છે ઘીને. ઘી ગરમ થઈ જાય પછી આપણે લોટ જે શેકેલો ધાબો દીધેલો છે એ આમાં એડ કરવાનો છે. તો બધું આપણે આમાં એડ કરી દઈશું અને એનો લોટ શેકવાનો છે. બધું હલાવી લેશું અને ગેસનો એકદમ ધીમો જ રાખવાનો છે. જો તમે ફૂલ ગેસ રાખશો તો તમારો લોટ છે એ પ્રોપર શેકાશે નહીં અને કાચો રહેશે અને કાં બળી જશે. જો તમને એક્સ્ટ્રા ઘી ઓછું લાગતું હોય તો તમે એમાં એડ કરી શકો છો. પહેલાં મેં ઓછું એડ કર્યું હતું એટલે આમાં તમે 2 કિલો લોટ છે તો તમે 1.5 કિલો ઘી હશે તો બહુ જ વધારે થઈ જશે. વાંધો નહીં આવે અને ઓછું લાગે તમે તો એડ કરી શકો છો. હવે બધું જ આપણે લોટ શેકી લેવાનો છે. નીચે બેસે નહીં એનું ખાસ ધ્યાન રાખવાનું.
તમે જોઈ શકો છો કે એકદમ આપણો દાણેદાર લોટ શેકાય છે. હજી આપણે કાચો છે લોટ, હજી શેકવાનો છે. એકદમ બદામી કલરનો થાય ત્યાં સુધી શેકવાનો છે. પણ ત્યાં સુધીમાં આપણે થોડું અડધો કપ દૂધ એડ કરી દઈએ તો શું કે આપણે એકદમ કણીદાર થશે અડદિયો. અને આ ટાઈમે તમે માવો જો એડ કરવો હોય તમે માવો પણ એડ કરી શકો છો. અને જો તમારી પાસે થાબડી હોય તો તમે થાબડી પણ એડ કરી શકો છો. પણ હું માવા વગર જ અડદિયા બનાવું છું એટલે મેં માવો એડ નથી કર્યો. તમે જોઈ શકો છો આપણે એકદમ સરસ દાણેદાર શેકાઈ ગયું છે દાણું. હવે આપણે આમાં કાજુ ને બદામ એડ કરવાના છે. તો મેં અહીંયા 250 ગ્રામ કાજુ ને 250 ગ્રામ બદામ લીધા છે. એને મેં એકદમ ઝીણા ચોપ કરી લીધા છે અને આમાં જ એડ કરવાના છે. એટલે આપણા ઘી અને લોટમાં આપણા ડ્રાયફ્રૂટ શેકાઈ જાય અને એકદમ ક્રિસ્પી લાગે. ડ્રાયફ્રૂટ એકદમ સરસ કડક થઈ જાય તો તમને બાઈટમાં પણ સરસ લાગે છે. તો આવી રીતે બધું શેકાઈ ગયું છે. તો આપણે ગેસ બંધ કરી દઈશું. હવે આપણે એક ચાસણી કરવાની છે. તો એક તપેલીમાં હું 1.5 કિલો ખાંડ લઉં છું. 2 કિલો લોટ છે તો 1.5 કિલો ખાંડ ઇનફ છે. જો તમારે વધારે સ્વીટ ખાતા હો તો તમે વધારે એડ કરી શકો છો. હવે આપણે એમાં અડધો ગ્લાસ પાણી એડ કરવાનું છે. ખાંડ ડૂબે એટલું જ પાણી એડ કરવાનું છે. જાજુ એડ કરશો તો તમારે વધારે બાળવું પડશે પાણી. એટલે એટલું જ પાણી એડ કરી અને આપણે ચાસણી કરવાની છે અને હલાવવાનું છે. આપણે ચાસણી રેડી થઈ ગઈ. ચેક કરવા માટે એક ડીશમાં થોડું ડ્રોપ્સ લીધેલું છે. એ હજી આપણે ફેલાય છે તો તમે જોઈ શકો છો. હવે ચેક કરી લઈ થોડું ઠરી જાય પછી કે આપણે એક તારની ચાસણી કરવાની છે. તો આપણે એક તાર બની ગયું છે. તો હવે આપણે આમાંથી ઘી પણ છૂટું પડી ગયું છે. તમે જોઈ શકો છો એકદમ ઘી છૂટું પડી ગયું છે. હવે આપણે આ ચાસણી રેડી છે તો આપણે આમાં એડ કરી દઈએ. થોડી થોડી આમાં ચાસણી એડ કરતા જશું અને મિક્સ કરતા જશું. ધીમે ધીમે મિક્સ કરતા જશું અને આપણો એકદમ અડદિયો એકદમ જામતો જશે. તો આવી રીતે ચાસણી બધી એડ કરી દેવાની છે અને હલાવી લેવાનું છે. બધી ચાસણી એડ કરી દીધી છે. તમે જોઈ શકો છો કેટલું આપણું ઘી બહાર એડ નીકળ્યું છે. હવે આપણે સૂંઠ પાવડર છે. મેં અહીંયા 50 ગ્રામ સૂંઠ લીધી છે. એનો પાવડર કરી લીધો છે. અને આ જે અડદિયાનો મસાલો એ પણ મેં ઘરે બનાવેલો છે. એ પણ આમાં એડ કરવાનો છે. અને આ એલચી પાવડર છે એ મેં ખાંડ એડ કરી અને મેં પીસી લીધું છે. એ પણ આપણે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછો કરી શકો છો. આ ઓસળિયા છે આપણા શિયાળામાં આપણા શરીર માટે બહુ હેલ્ધી છે. તમે તો જો ન ફાવે તમે ઓછા વધારે કરી શકો છો. અડદિયાનો મસાલો છે એ મેં ઘરે જ બનાવેલો છે. એમાં મેં થોડા તજ, લવિંગ, એલચી, જાવંત્રી અને થોડા તીખા એડ કર્યા છે. એટલે એનો ટેસ્ટ બહુ સરસ આવે છે. તમે જાયફળ પણ એડ કરી શકો છો. આવી રીતે બધું મિક્સ થઈ ગયું છે. હવે આપણે આમાં અડધો કપ દૂધ એડ કરવાનું છે. દૂધ એડ કરવાથી આપણો એકદમ ટેસ્ટી બને છે અડદિયો અને એકદમ સરસ એનામાંથી ઘી છૂટું પડે છે. તો આવી રીતે આપણે બધું જ હલાવી લેવાનું છે અને આપણે હવે અડદિયાને વાળવાના છે. ઘણા પીસીસ કરતા હોય છે ચોકીમાં પાથરીને સેટ કરીને, પણ હું તો ટ્રેડિશનલ અડદિયા વાળું છું. તો આવી રીતે આપણે લચકાને થોડોક ચોકીમાં એડ કરવાનો છે અને એમાં ગુંદર એડ કરતું જવાનું છે અને વાળતું જવાનું છે. જો તમે પહેલાં ગુંદર એડ કરશો તો તમારો ગુંદર ચીકણો થઈ જાય છે અને મોઢામાં ચોટે છે દાંતમાં. તો અમે આવી રીતે અંદર એડ કરીને વાળવાના છે. આવી રીતે વાળવાના છે અને તમે આ પીસ પણ પાડી શકો છો. પણ મને આ ચીજ ગમે છે, મને આ વાળવા, અને લુક પણ સારો આવે છે. આવી રીતે વાળી અને ઉપર આપણે કાજુનું ડેકોરેશન કરવાનું છે. તમે બદામ પણ મૂકી શકો છો અને કાજુ પણ મૂકી શકો છો, પિસ્તા પણ મૂકી શકો છો. કોઈ પણ તમારા મનપસંદ ડ્રાયફ્રૂટ એડ કરી શકો છો. આવી રીતે બધા જ આપણે અડદિયા વાળી અને ઉપર કાજુનું ડેકોરેશન કરવાનું છે. સુગંધ તો એટલી સરસ આવે છે કિચનમાં. વાવ, અડદિયા બહુ મસ્ત બન્યા છે.
તમે પણ ઘરે બનાવો. શિયાળામાં તો અડદિયા ખાવા જ જોઈએ ને. તો આવી રીતે આપણે બધા જ અડદિયા વાળી લઈશું. અને બદામ કાજુ ગમે કોઈ પણ મૂકી શકો છો. તો આવી રીતે બધા જ અડદિયા આપણા વણાઈ ગયા છે. તમે જોઈ શકો છો કે આપણે આ 2 કિલો લોટ હતો એમાંથી આપણા કેટલા બધા અડદિયા બન્યા છે. તો આવી રીતે તમે ઘરે બનાવો અને ગંદોઈ કરતા આપણે ઘરે એકદમ સારા બને છે, ચોખ્ખા બને છે અને સરસ બને છે. અને આમાં અલગ અલગ તમે ડ્રાયફ્રૂટ વધારે ઓછા તમે કરી શકો છો. તો આપણે ચાલો પ્લેટિંગ કરી લઈએ. તો આવી રીતે હું એક પ્લેટમાં તમને અડદિયા દેખાડું છું કે આપણા અડદિયા કેટલા એકદમ સરસ થયા છે. અને આવી રીતે તમે સ્ટોર પણ કરી શકો છો. કોઈ ગેસ્ટ આવે તો તમે એને પણ અડદિયા જમણવારમાં અડદિયા આપી શકો છો. અને અડદિયાનો લચકો પણ તમે ગરમા ગરમ આવી રીતે બનાવી શકો છો. જો તમે વાળો નહીં અને તમે આમનામ ગરમા ગરમ આપો તો પણ એ લચકો સરસ લાગે છે. અને આવી રીતે વાળી શકો છો. તમે જોઈ શકો છો કે આપણા અડદિયા એકદમ સરસ થયા છે અને હેલ્ધી થયા છે. એમાં ઓસળિયા બધા એડ કર્યા છે. તમે ઓસળિયા ન એડ કરો તો પણ ચાલે, તમે સ્કીપ પણ કરી શકો છો. તો આઈ હોપ તમને આ શિયાળામાં અડદિયા તમને ગમ્યા હશે. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. થેન્ક યુ.